નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે આપણી સાથે હું થેપલા બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। મિત્રો, થેપલા તો આપણે અવારનવાર બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે હું થેપલામાં એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરીશ, જેનાથી આ થેપલા એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને છે। તો આવો બનાવીએ થેપલા। થેપલા બનાવવા માટે મેં અહીં લીધેલ છે 1.5 કપ ઘઉંનો ઝીણો લોટ। સાથે જ એડ કરીશું મીઠું સ્વાદ મુજબ, જે મેં 1/2 ટેબલસ્પૂનથી થોડું ઓછું લીધેલ છે। 1/2 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, અહીં સ્વાદ મુજબ કાશ્મીરી કે રેગ્યુલર મરચું લઈ શકાય। 1/2 ટેબલસ્પૂન ધાણા જીરું, 1/4 ટેબલસ્પૂન અજમા સરસ ફ્લેવર આપવા માટે આ અજમાને આપણે હાથથી ક્રશ કરીને એડ કરીશું। ચપટી હળદર, સાથે જ લઉં છું 1/2 ટેબલસ્પૂન લસણવાળી ચટણી। આ ચટણી બનાવવા માટે 3-4 કળી લસણ ને બાકીનું લાલ મરચું પાવડર યુઝ થયેલ છે। મિત્રો, દરેક કાઠિયાવાડી ઘરમાં લગભગ લસણની ચટણી તો હોય જ છે। હવે આ લસણની ચટણીમાં 1 ટેબલસ્પૂન જેટલી છાશ એડ કરી દઈએ અને આ ચટણીને બરાબર મિક્સ કરી અને એડ કરીએ, જેથી લસણની ચટણી થેપલામાં ઇવનલી મિક્સ થઈ જાય। મિત્રો, લસણવાળી ચટણી બનાવીને કઈ રીતે સ્ટોર કરવી, જેની રેસીપી મેં શેર કરેલી છે, જે આપ મારી ચેનલમાં જોઈ શકો છો। 1/4 કપ મેથી લીધી છે। મિત્રો, મેં અહીં ફ્રેશ મેથીના પાંદડા લીધા છે, તેના ઓપ્શનમાં કસૂરી મેથી પણ લઈ શકાય। જો કસૂરી મેથી લઈએ તો થોડો સમય એને છાશમાં પલાળીને રાખવાથી રિઝલ્ટ સરસ મળે છે। 2 ટેબલસ્પૂન બારીક સમારેલા કોથમીર। મિત્રો, કોથમીરના અહીં માત્ર ઝીણા પાંદડા જ લેવાના છે। જો અહીં કોથમીરની દાંડલી લેવામાં આવે તો થેપલા વણતી વખતે અનકન્વિનિયન્ટ લાગે છે। સાથે જ એડ કરું છું 1/4 કપ બારીક કટ કરેલા પાલક, જે ઓપ્શનલ છે, પરંતુ આ રેસીપીને વધુ હેલ્ધી બનાવવા માટે મેં અહીં લીધેલ છે પાલક। હવે આપણે કુકિંગ ઓઇલથી મોણ આપી દઈએ। થેપલામાં મોણનું પ્રમાણ નહીં બહુ વધુ કે નહીં બહુ ઓછું, મીડિયમ રાખવામાં આવે તો થેપલા સરસ બને છે। 1/2 કપ કુકિંગ ઓઇલ સાથે મેં અહીં 1/2 ટેબલસ્પૂન કુકિંગ ઓઇલનું મોણ આપેલ છે। મિત્રો, અહીં હું જે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરું છું એ છે રાંધેલા ભાત। આ મિત્રો, થેપલામાં રાંધેલા ભાત યુઝ કરવાથી થેપલા સરસ સોફ્ટ અને ટેસ્ટી બને છે। અહીં આપણે જે ભાત યુઝ કરીએ એ કોઈ પણ ભાત લઈ શકાય, પરંતુ ભાત સારી રીતે ચડેલા હોવા જોઈએ। મિત્રો, ભાતની સાથે જ આપણે એડ કરવાની છે દાળ, પરંતુ દાળમાં આપણે ઘણા બધા સૂકા મસાલા જેવા કે તમાલપત્ર, બાદિયા, લવિંગ વગેરે એડ કરેલું હોય છે, તો તે બધું દૂર કરી દેવાનું। મિત્રો, સરસ મજાની ફ્લેવરફુલ ગુજરાતી દાળ કઈ રીતે બનાવી તેની રેસીપી પણ મેં શેર કરેલી છે, તેમજ દાળ બનાવવાની વિવિધ રેસીપીઝ જેવી કે દાળ પોટલી, દાળ ઢોકળી, દાળ ફ્રાય, લગ્ન પ્રસંગમાં બનતી વરાની દાળ વગેરે દાળની રેસીપીઝ મેં મારી ચેનલમાં શેર કરેલી છે। સૂકા મસાલા રિમૂવ કર્યા બાદ અહીં આપણે દાળ એડ કરીશું। અહીંયા દાળ પણ આપણે 1/2 કપ જેટલી એડ કરી દેવાની છે। હવે આ બધું જ મિક્સ કરી લઈએ અને જો જરૂર જણાય તો થોડી છાશ એડ કરી અને લોટ તૈયાર કરીશું। મિત્રો, આ રીતે થેપલામાં દાળ ભાત એડ કરવાથી થેપલા ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ તો બને છે, સાથે આપણા લેફ્ટઓવર દાળ ભાત પણ યુઝ થઈ જાય છે। દાળ બનાવતી વખતે આપણે ઘણા બધા સૂકા મસાલા અને મસાલા યુઝ કરીએ છીએ, જે આ થેપલાને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવે છે। અહીં આપણે જે ભાત એડ કરીએ તે ભાત સારી રીતે ચડેલા એડ કરવાના છે, જેથી થેપલા વણવાનું કામ આસાન રહે। અહીં આપણે લસણવાળી ચટણીમાં પણ 1 ટેબલસ્પૂન છાશ એડ કરેલી છે। 1/2 કપ દાળ છે, આપણે જે મેથી એડ કરેલ તે પણ વોશ કરેલી છે, છતાં પણ રિક્વાયરમેન્ટ મુજબ થોડી થોડી છાશ એડ કરી અને લોટ તૈયાર કરી લઈએ। નહીં બહુ કડક કે નહીં બહુ સોફ્ટ એવો મીડિયમ લોટ તૈયાર કરીશું। અહીં થેપલા માટેનો આપણો લોટ બંધાઈને તૈયાર છે। આ લોટ તૈયાર કરવા માટે મેં એક્સ્ટ્રા 4 ટેબલસ્પૂન જેટલી એટલે કે 60 ml છાશ એડ કરેલી છે। છાશના ઓપ્શનમાં પાણી યુઝ કરીને પણ આ લોટ તૈયાર કરી શકાય। આ લોટની કન્સિસ્ટન્સી આ મુજબની છે। હવે તેમાં 1/2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ એડ કરી લોટને મસળીને સરસ સ્મૂથ કરી લઈએ। અહીં આ લોટને મેં મસળીને સરસ સ્મૂથ કરી લીધો છે। હવે 15 થી 20 મિનિટ માટે
ઢાંકીને આ લોટને રેસ્ટ આપી દઈએ. 20 મિનિટ પછી આ લોટમાંથી નાનકડા લુવા તૈયાર કરી લઈએ. બધા જ લુવા સાથે નહીં તૈયાર કરીએ, પરંતુ થોડા થોડા લુવા તૈયાર કરીશું જેથી લોટ સુકાઈ ન જાય. તો મેં અહીં થોડા લુવા તૈયાર કરી લીધેલ છે. બાકી જે લોટ બચેલ છે તેને કપડું ઢાંકી દઈએ જેથી લોટ સુકાઈ ન જાય. હવે આપણે તૈયાર કરેલ લુવામાંથી થેપલા વણી લેવાના છે, પરંતુ થેપલા વણતા પહેલા એક પેનને પ્રીહીટિંગ માટે મૂકી દેવાની છે. નહીં બહુ જાડું કે નહીં બહુ પાતળું એવું થેપલું વણીને તૈયાર કરવાનું છે. થેપલા પરથી આ રીતે એક્સ્ટ્રા લોટ દૂર કરી અને થેપલાને પેનમાં મૂકી દેવાનું. જ્યાં સુધી એ થેપલું શેકાય ત્યાં સુધીમાં અહીં આપણે બીજું થેપલું વણીને તૈયાર રાખવાનું છે. થેપલાને એકવાર સેમ સાઈડ પર આ રીતે ફેરવી લેવાનું જેથી થેપલામાં ઇવનલી ડિઝાઇન ઉપસી આવે. હળવી ડિઝાઇન ઉપસી આવતા સાઈડ ચેન્જ કરીને ઉપરની તરફ તેલ લગાડી લેવાનું છે. ફરી થેપલાને સાઈડ ચેન્જ કરી લઈએ. થેપલા પર સરસ ઝીણી લાઈટ બ્રાઉન ડિઝાઇન ઉપસી આવે ત્યાં સુધી થેપલાને સાઈડ ચેન્જ કરી અને સાતળવાનું છે. સેમ વે આપણે બધા જ થેપલા તૈયાર કરીશું. અહીં આપણા બધા જ થેપલા બનીને તૈયાર છે. ખોલીને જોઈએ, ખૂબ જ સોફ્ટ બનેલું છે. તો મિત્રો, તમે એકવાર જરૂરથી આ રીતે બનાવજો થેપલા. તેમજ થેપલા બનાવવાની મારી આ રેસીપી સારી લાગે તો એક લાઈક કરજો, આપના ગ્રુપ્સમાં શેર કરજો, તેમજ અપડેટ્સ માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ લખજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.